નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 28 જુલાઈ 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો। 2 દિવસ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી। વરસાદ લાવે તેવી એક સિસ્ટમ હાલ સક્રિય છે। તેની અસરને કારણે 2 દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે। આ ઉપરાંત સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે। હવામાન વિભાગે માછીમારોને ચેતવણી આપી છે। અમદાવાદમાં આવતીકાલે દિવસભર વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, પરંતુ વરસાદ થયો નહોતો। બપોરે પારો 33 ડિગ્રીની ઉપર પહોંચી જવા સાથે હવામાં ભેજનું પ્રમાણ વધુ રહેતા લોકોએ અસહ્ય બફારાનો સહન કરવો પડ્યો હતો। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ એક સિસ્ટમ સક્રિય છે, જેની અસરને કારણે આગામી 24 કલાક દરમિયાન ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે। દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે। સૌરાષ્ટ્ર, કચ્છના જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે। આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં ભારે અને કેટલાક ઠેકાણે અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે। તો 29મી જુલાઈએ વલસાડ અને નવસારીમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે। દમણ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી છે। સુરત અને ડાંગમાં પણ ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે। આ સિવાય રાજ્યના અન્ય કોઈ ભાગ માટે ભારે વરસાદની ચેતવણી અપાઈ નથી। આ ઉપરાંત આગામી 24 કલાકની આગાહીમાં અમદાવાદ અને ગાંધીનગરમાં કેટલાક ભાગોમાં હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે। સાથે સાથે દરિયાઈ પટ્ટીના વિસ્તારમાં 45 કિમીથી વધુ ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી 5 દિવસ માટે માછીમારોને ચેતવણી આપવામાં આવી છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદ ત્રાટકી શકે છે, તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ મેઘતાંડવ જોવા મળશે। આવતીકાલે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદ પડશે। ગાજવીજ અને તોફાની પવન સાથે 30 જુલાઈએ નવસારી, વલસાડ, દમણમાં અતિ ભારે વરસાદની આગાહી છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।